प्रणाम विद्यार्थी मित्रों, माधव विद्या संकुल ऑनलाइन टीचिंग में आप सब हार्दिक स्वागत है। आज आप वीडियो त्रण जेमा प्रकरण त्रण भारत नु बंधारण एम छेल्लो टॉपिक आज आप जोईशु जे छे सरकार ना मुख्य अंगो विषय। विद्यार्थी मित्रों, पुस्तक में टूंक में आप अपने एक जनरल नॉलेज नवमा धोरण में आग जता काम में आए एटले अपने विगते अहीं थोड़ो अभ्यास करने प्रयत्न करीशुं। दरेक ध्यान आपे खास के आ बंधारण ने आधीन भारत सरकार कायदाओ न्यायतंत्र आ बधी वस्तुओं ने समझवानी आपणे बहुज जरूर छे। शुरुआत करीशु आपणे के अहीं बे शब्द एक आ बाजू लख्युं छे इलेक्शन अने आ बाजू लख्युं छे सिलेक्शन। एटले बे रीते आपणा जे वहीवटनी अंदर इलेक्शन एटले चूंटाईने आवुं लोको द्वारा प्रत्यक्ष का तो परोक्ष रीते अने बीजुं सिलेक्शन एटले के लायकातना धोरणे जेमां परीक्षा लेवाय अथवा अभ्यासनी लायकात अथवा मेरिट पद्धति अथवा इंटरव्यू द्वारा। हवे आपणे मुख्य बात उपर जईए के सरकारना मुख्य अंगो केटला, तो त्रण जेमां सौथी पहेलुं छे धारासभा, बीजू छे कारोबारी अने त्रीजू छे न्यायतंत्र। आ तो सरकारना मुख्य अंगो त्रण छे। हवे एमां सौथी आपणे ऊपर जोईए तो एमां आवशे केन्द्र एटले के संघ सरकार। संघ एटले राज्યોનો સમૂહ, આપણે આગળ ભણી ગયા છે। હવે એમાં સૌથી ઉપર ટોચ ઉપર કોણ છે, તો રાષ્ટ્રપતિ। રાષ્ટ્રપતિની મુદત કેટલા વર્ષનો હોય છે, 5 વર્ષનો। હવે રાષ્ટ્રપતિના હસ્તક નીચે એની વાત કરીએ તો ધારાસભા, સૌથી પહેલા આપણે એની વાત કરીએ જે સંસદના નામે ઓળખાય છે, જે कही सकते कि आम लोकसभा राज्यसभा नाम ना गृह है। राज्यसभा उपलु गृह है, लोकसभा निचलू गृह है। राज्यसभा की सभ्य संख्या 250 छ वर्ष मुदत मे एम 238 अहीं लख्या है, बाजू में 12 लख्या है, टोटल 250। तो 238 चूंटणी जे परोक्ष रीते थाय छे, 12 ए राष्ट्रपति पोते कोई विशिष्ट कोई क्षेत्र की अंदर योगदान आपी निष्णात एवं ध्यान आता एवं 12 ने निमणूक करवामां आवे छे। लोकसभा की प्रत्यक्ष चूंटणी थाय छे, जेमां लोको द्वारा जे चूंटाई अने आवी अने 545 टोटल बैठकों छे, जे 5 वर्ष की मुदत धरावे छे। आ गृह जेमां गुजरात की आपणे स्थिति की बात करिए तो गुजरात में 11 राज्यसभा 26 बैठकों लोकसभा छे। पहलू आ गृह छे, शेनुं काम करे छे, कायदाओ घड़वा। आ एक महत्वनुं छे, याद राखजो, कयुं कहेवानुं, कायदाओ घड़वानुं। हवे बीजा आपणे वात करीए कारोबारी। कारोबारीमां बे छे, एक राजकीय अने बीजी वहीवटी। वडाप्रधान, मंत्रीमंडळ, संसद सभ्यो, आ सौथी पहेली राजकीय कारोबारीनी वात छे। अने बीजी छे वहीवटी कारोबारी, जे चूंटायेला प्रतिनिधिओ ए वडाप्रधान, मंत्रीमंडळ अने संसद सभ्यो। ज्यारे वहीवटी कारोबारी के जे सिलेक्शन द्वारा, जे ऊपर नी छे इलेक्शन द्वारा। हवे एनु काम शुं छे, तो कायदाओ जे घड़ाय छे ए कायदाओने अमल करावानुं काम करे छे लोको पासेथी। त्रीजा आपणे अंगनी वात करीए तो न्यायतंत्र। सौथी ऊपली आपणे जो अदालतनी वात करीए तो सर्वोच्च अदालत, जेने आपणे सुप्रीम कोर्ट कहीए छीए, जे दिल्हीमां आवेली छे। હવે એમાં મુખ્ય ન્યાયાધીશ અને અન્ય બીજા ન્યાયાધીશો હોય છે, જેની નિમણૂક રાષ્ટ્રપતિ દ્વારા થાય છે। હવે એનું કામ શું છે? જો પહેલું કામ હતું ધારાસભાનું, કહ્યું તો કાયદાઓ ઘડવાનું કાર્ય, કારોબારીનું કામ કહ્યું તો કાયદાઓનો અમલ કરાવવાનું કાર્ય, અને ન્યાયતંત્રનું કાર્ય તો જે કાયદાઓ ઘડાયા છે એ કાયદાઓનું એક તો અર્થઘટન કરવું અને न्याय आप। आ कार्य को न्यायतंत्र। मित्रों, तमने खबर हे कि सरकार त्रण अंगों में न्यायतंत्र एक एवं स्वतंत्र,
આ બે વિષય સાથે જોડાયેલા છે જ્યારે ન્યાયતંત્ર સ્વતંત્ર છે એ આપણે પછી વિગતે વાત કરીશું કે સ્વતંત્ર શા માટે હોય છે હવે આપણે વાત કરીએ આ કેન્દ્ર સરકારની વાત કરી હવે રાજ્ય સરકારની વાત કરીએ પ્રદેશ જે તે પ્રદેશની જેમ કે આપણે ગુજરાત રાજ્ય તો ગુજરાત સરકાર આ છે મુખ્ય સરકાર જે ભારતની સંઘ સરકાર કેન્દ્ર સરકાર કહેવાય છે હવે રાજ્ય સરકારની આપણે વાત કરીએ તો એમાં સૌથી ઉપર મહત્વનું રાજ્યપાલનું પદ છે એની પણ મુદત 5 વર્ષ છે 5 વર્ષ માટે હોય છે હવે અહીંયા ધ્યાન આપજો કે જેમ અહીંયા 3 અંગો હતા એમ અહીંયા પણ 3 અંગો છે હવે એ 3 અંગોમાં આપણે જોઈએ સૌથી પહેલા ધારાસભા કાયદાઓ ઘડવાની જ્યાં પ્રક્રિયા થાય છે હવે અહીંયા પણ જે 2 અંગ હતા એ રીતે અહીંયા જે 2 ગૃહ છે એમાં અહીંયા 2 ગૃહ છે એક વિધાન પરિષદ અને વિધાનસભા વિધાન પરિષદ એ ઉપલું ગૃહ છે અને નીચલું ગૃહ એ રીતે ઓળખાય અહીંયા જેમ છે એ રીતે છે વિધાન પરિષદ 6 વર્ષની મુદત અહીંયા છે રીતે જ અને વિધાનસભા 5 વર્ષ આ પ્રત્યક્ષ રીતે અને પરોક્ષ રીતે ચૂંટાઈ આવતા સુધી ગુજરાતની લોકસભા આપણે વિધાનસભા લોકસભાની બેઠકો કેટલી છે 26 અને જો વિધાનસભાની કીધી હોય તો કેટલી 182 બેઠકો હવે અમુક રાજ્યોમાં વિધાન પરિષદ પણ છે દાખલા તરીકે મહારાષ્ટ્ર તમે જોજો અમુક જગ્યાએ વિધાન પરિષદ આપણે ત્યાં શું છે વિધાનસભા છે ગુજરાતમાં પણ ચારેક રાજ્યો એવા છે 9માં આગળ આવશે કે મહારાષ્ટ્ર અને બીજા અન્ય રાજ્યો કે જ્યાં વિધાન પરિષદ પણ છે બીજા અંગની વાત કરીએ કારોબારી એમાં મુખ્ય પ્રધાન જેમ અહીંયા કોણ હતું વડાપ્રધાન હતું એમ અહીંયા રાજ્યનો વડો કોણ રાજ્યપાલ પણ રાજ્યપાલને આધીન રહીને જે ચૂંટાઈ આવેલા પ્રતિનિધિઓમાંથી મુખ્ય પ્રધાન એક હોય છે અને એનું મંત્રીમંડળ અને બાકીના રહેલા હોય ધારાસભ્યો અહીંયા જે બાકીના રહેલા હોય સંસદ સભ્યો કહેવાય અને વહીવટી કારોબારી જે વહીવટ કરે છે તે જે સિલેક્શન દ્વારા અને ત્રીજું અંગ છે ન્યાયતંત્ર અહીંયા છે એ રીતે છે પણ અહીંયા વડી અદાલત છે જેમ અહીંયા સુપ્રીમ કોર્ટ એમ અહીંયા હાઈકોર્ટ અહીંયા અમદાવાદ એટલા માટે લખ્યું છે આમ તો જે તે રાજ્યની જે ન્યાયતંત્ર હોય એમાં જે વડી અદાલત હોય એ કાં તો એના મુખ્ય શહેર અથવા તેના કેપિટલ એટલે પાટનગરમાં હોય આપણે ત્યાં અમદાવાદમાં છે હવે મુખ્ય ન્યાયાધીશ અને અન્ય ન્યાયાધીશો હવે એની અધડળ કામ કોણ કરે છે તે એની અધડળ બીજી અદાલતો છે જેમાં તાબાની અદાલતો જિલ્લાની તાલુકાની મજૂર અદાલત ટ્રિબ્યુનલો ફાસ્ટ ટ્રેક કોર્ટ કોટા અદાલત એ ઘણી અદાલતો છે એ ક્યાં આગળ રાજ્ય પછીથી આવે જેમ કે અહીંયા આપણે જોઈશું સ્થાનિક પ્રશાસનની વાત કરીશું હવે અહીંયા જે ત્રણેયનું કામ જેમ અહીંયા ઉપર જોયું આપણે કે સૌથી પહેલું ધારાસભા તો કાયદા ઘડે કારોબારી તો કાયદાનો અમલ અને કાયદાનો અમલ ન કરતા છેવટે ન્યાયતંત્ર એનું શું કરે છે અર્થઘટન અને ન્યાય પણ કરે છે તો એવું જ કામ આ રાજ્યની અદાલતમાં છે હવે આપણે વાત કરીએ સ્થાનિક પ્રશાસન જેને સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ તરીકે આપણે ઓળખી શકીએ એમાં આપણે ગ્રામીણ અને શહેર બે ભાગમાં વહેંચી શકીએ સૌથી પહેલા આપણે ગ્રામીણની વાત કરીએ તો આમ તો શરૂઆત થાય ગામડાથી પછી તાલુકો જિલ્લો આવે તો આપણે અહીંયા લખ્યું છે જિલ્લા પંચાયત તાલુકા પંચાયત અને ગ્રામ પંચાયત તો એમાં પણ 2 છે જેમ અહીંયા આપણે વાત કરી એ રીતે જ કે ચૂંટાઈ આવેલા પ્રતિનિધિઓ અને કેવી રીતે લાયકાતના ધોરણે એટલે ચૂંટણી દ્વારા અને લાયકાત દ્વારા એટલે ઇલેક્શન અને સિલેક્શન દાખલા તરીકે અહીંયા આ 3ની વાત કરીએ જિલ્લા પંચાયતમાં જિલ્લા પ્રમુખ તાલુકા પંચાયતમાં તાલુકા પ્રમુખ અને ગામડાની અંદર સરપંચ તો એ કેવી રીતે ઇલેક્શન દ્વારા આ પણ એ પ્રમાણે 5 વર્ષની મુદત માટે ચૂંટાઈ આવે છે અને દર 5 વર્ષે બદલાઈ જાય છે અથવા કોઈ પણ ચૂંટણી દ્વારા એને એ પણ પ્રતિનિધિ આવી શકે છે વહીવટી અધિકારીઓ વાત કરીએ તો જિલ્લામાં DDO છે ડિસ્ટ્રિક્ટ ડેવલપમેન્ટ ઓફિસર અને TDO એટલે તાલુકા વિકાસ અધિકારી અને તલાટી મંત્રી કઈ જગ્યાએ ગામડાની અંદર જે વહીવટી કામ કરે છે હવે શહેર કક્ષાની સંસ્થાઓની વાત કરીએ તો નગરપાલિકા મહાનગરપાલિકા અને મહાનગર નિગમ આ ત્રણે એકમ જેમ અહીંયા છે એ પ્રમાણે જ છે મહાનગર નિગમ એટલે મેગા સિટી જે આ જે ત્રણે છે એને સંખ્યાને આધારે વસ્તી ધોરણે એને નક્કી કરવામાં આવે છે કયા કક્ષાએ નગરપાલિકા કક્ષાએ મહાનગરપાલિકાએ મહાનગરનગર હવે એમાં સૌથી પહેલા એમાં જે મેઇન જે હોદ્દો છે એને મેયર કહેવાય છે જેમ અહીંયા રાજ્યનો વડો રાજ્યપાલ
एम शहर नो वडो कोण मेयर अने एना हाथ हेठळ जे वहीवटी कारोबारीनी वात करीए मेयर नी हाथ हेठळ तो कोर्पोरेटर आवे कोर्पोरेटर एटले के एना जे बीजा चूंटायेला प्रतिनिधिओ जेने अमुक हुद्दा आपवामां आवे छे बाकीना हुद्दा नथी होता पण ए कोर्पोरेटर तरीके ओळखाय छे अने म्युनिसिपल कमिश्नर आ जे वहीवटी पाक छे के जेने वहीवट करवामां काम करे छे अने आ केवी रीते सिलेक्शन द्वारा ए बधा अधिकारीओ चूंटाया हशे जेम के तमने ख्याल हशे जीपीएससी यूपीएससी गौण सेवा पसंदगी मंडळ द्वारा जे लेवाती परीक्षाओमां आ जे वहीवटी पाठ तैयार थाय छे तो आ प्रमाणे आ शहेरी अने आ ग्रामीण तो आ रीते भाग पड़े छे मित्रों अहींया ध्यान राखजो के आपणा भारतनी अंदर आखू वहीवटी माळखू जे छे अने जे राजकीय माळखू छे એ કેવી રીતે કામ કરે છે વિગતે આગળ જતા સ્પર્ધાત્મક પરીક્ષાઓ તેમજ આપણે એમ કહી શકાય કે ઘણી બધી એક્ઝામોની અંદર જનરલ નોલેજ તરીકે અને આપણા દેશની વાત છે દેશની સરકારની વાત છે દેશના બંધારણની વાત છે ત્યારે આપણે આ બધી વસ્તુઓને સમજવી બહુ જરૂરી છે જો કે આઠમા ધોરણની અંદર તો ટૂંકમાં જ આપેલું છે આપણે કે સરકારના અંગો કેટલા ત્રણ જ છે એક સૌથી મહત્વની વાત કહીએ તો ધારાસભા કારોબારી ન્યાયતંત્ર એ કેન્દ્ર કક્ષાએ અને બીજું કયું તો રાજ્ય કક્ષાએ અને કેન્દ્ર અને રાજ્ય કક્ષાની હાથેળ કયા તો સ્થાનિક પ્રશાસન એટલે સ્થાનિક એટલે પંચાયતી સ્વરાજ સંસ્થાઓ આપણે તરીકે ઓળખીએ છીએ તો આ પ્રમાણે દરેક વિદ્યાર્થી જે પુસ્તકના આધારે પણ અભ્યાસ કરવાનો છે અને ચોપડાની અંદર આ રીતનું આખું મેં બનાવ્યું છે એ રીતનું જ તમારે વ્યવસ્થિત રીતે તમારે આલેખન કરી દેવાનું છે આ બધી વસ્તુઓ છે ને એ ફરજિયાત છે અને પહેલા ના સ્ક્રીનશોટ લઈ લેવાનો અને પછી લખી દેવાનો અને પછીથી કાં તો આપણે સમજી અને પછી છેલ્લે આપણે આ રીતે આખું વ્યવસ્થિત કરી દેવાનું બરાબર તો આ પ્રકરણ અહીંયા પૂરું થાય છે નેક્સ્ટ પ્રકરણ પછી આપણે મૂકીશું વિડીયો બનાવીને ત્યાં સુધી દરેકને પ્રણામ